સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે બારકોટ અને પઠાણવાડા માથે મુસ્લિમ બિરાદર દ્વારા તૈયાર કરાયેલા તાજિયા મોહરમ પર્વ નિમિત્તે નીકળ્યા હતા, જેમાં પ્રાંતિજ મેઇન બજારમાં થઈને વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નિયત કરેલ જગ્યાએ તાજિયા ઉભા રાખવામાં આવ્યા હતા. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દુહિત્ર ઇમામ હુસેન તથા 72 સાથીદારો શહાદતની યાદગીરીમાં મુસ્લિમ સમાજના વિસ્તારોમાં તાજિયા કમિટીઓ દ્વારા તાજિયા બનાવડાવી 9 અને 10મા દિવસે મોહરમના દિવસે પ્રાંતિજના બજારમાં તાજિયા જુલુસ કાઢવામાં આવ્યો, જેમાં મુસ્લિમ હિન્દુ સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તો પોતાની બાધા આખડીઓ પૂર્ણ કરી જે આજુબાજુના ગામડાઓમાંથી પણ જુલુસ જેવા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. તો જુલુસ સાથે રફાઈના વિવિધ પ્રકારના કર્તવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. તો પ્રાંતિજ પીઆઈ કેબી પટેલ દ્વારા શંકાસ્પદ વિસ્તાર જુલુસ નીકાળવાના સ્થળો પર ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જ્યારે પૂર્વ કાયદા મંત્રી વડીઝાલા, નગરપાલિકાના પ્રમુખ ગીતાબેન પટેલ, રહીશભાઈ કસબાતી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ પરમાર, પ્રાંતિજ મામલતદાર આરકે પટ્ટી સહિત ગ્રામના અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જુલ રાવલ સાથે ગુજરાત ન્યૂઝ સાબરકાંઠા.